રાધનપુરની આન બાન અને શાનસમાં વળપાસર તળાવને ગંદકીનું ગ્રહણ લાગી ગયું છે. પૂર્વ નગરપાલિકાના પ્રમુખે તળાવનું જાત નિરીક્ષણ કર્યું. પાટણથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુરનું ઐતિહાસિક વળપાસર તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. રાધનપુર શહેરનું ઐતિહાસિક નવાબી વડપાસર તળાવ શહેરની શાન છે અને લોકો આ તળાવના પાણીનો ખૂબ જ ઉપયોગ કરે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ વડપાસર તળાવ ગંદકીનું ગ્રહણ લાગી ગયું છે. પાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ પરમારે પાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર કાન મામલતદારને લેખિતમાં રજૂઆત કરી આ તળાવને સ્વચ્છ બનાવવા માટે કાર્યવાહી કરવાની માગણી કરવામાં આવી છે. સ્થાનિક લોકોને નહાવા ધોવાની તકલીફ પડી રહી છે. ધાર્મિક તહેવારો આવતા હોય ત્યારે તળાવની તાત્કાલિક અસરથી સફાઈ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે એમ આમતક ટીમ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે. રાધનપુર શહેરનું આ એક ઐતિહાસિક તળાવ છે. તળાવની આજુબાજુ રામજી મંદિર આવેલું છે અને અહીંયા તળાવમાં છેલ્લા 4-5 મહિનાથી આરા ઉપર બહુ જ ગંદકી પડેલી છે. આ બાબતે મામલતદારશ્રી, વહીવટદાર અને ચીફ ઓફિસરને લેખિત ધ્યાન દોર્યું છે અને તાત્કાલિક અસરથી આ તળાવના તમામ આરાઓ સાફ સફાઈ કરાવવાની જરૂર છે અને તળાવના આરા આગળ ગંદકી ખૂબ પુષ્કળ પ્રમાણમાં હોય, સાફ કરાવી અને દવાઓનો છંટકાવ કરવો પણ ખૂબ જરૂરી છે. વધુમાં આ જગ્યાએ આ શ્રાવણ મહિનો આવતો હોય અને ધાર્મિક તહેવારો આવતા હોય, અહીંયા ધાર્મિક પ્રવૃત્તિ કરવા પણ ગામમાંથી પરઘોડા ત્રીજું જે કાંઈ કાર્યવાહી અહીંયા કરવામાં આવે છે તે લોકો પણ અહીંયા કશું કરી શકે તેમ નથી, તો આ માટે આ તાત્કાલિક સફાઈ કામ કરાવવું જરૂરી છે. છેલ્લા 4-5 મહિનાથી આ વિસ્તારમાં અને આ તળાવની આસપાસ કોઈ જ સફાઈ કરવામાં આવેલ નથી. શું નામ? કાનજીભાઈ ડી પરમાર, પૂર્વ પ્રમુખ નગરપાલિકા રાધનપુર.